હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે તુલસી અને ફુદીના ફ્લેવરનો ચાનો મસાલો ઘરે બનાવશું. માર્કેટમાં તમને ફક્ત તુલસીવાળો ચાનો મસાલો મળી જશે, પણ એ પણ ફક્ત નામનો જ તુલસી મસાલો હોય છે. એનાથી તમને ચામાં તુલસીની બિલકુલ પણ ફ્લેવર નહીં આવે અને એ ઘણો મોંઘો પણ હોય છે. આજે આપણે એકદમ ફ્લેવરફુલ તુલસી અને ફુદીનાવાળો ચાનો મસાલો બનાવશું, જેને તમે 6 થી 8 મહિના સુધી આરામથી એરટાઇટ કાચની બરણીમાં ભરીને સ્ટોર કરી શકો છો. આ મસાલો બનાવવો ખૂબ જ સરળ છે. આ મસાલો તમારી રેગ્યુલર ચાનો સ્વાદ બમણો કરી દેશે અને આને આપણે ઘરે બનાવશું તો માર્કેટની કમ્પેરમાં એ ઘણો ફ્રેશ પણ હોય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અહીંયા 100 ગ્રામ જેટલા તુલસીના પત્તાને સારી રીતે સાફ પાણીએ ધોઈ લીધા છે, જેથી એમાં જે કંઈ પણ ધૂળ માટી વગેરે હોય એ નીકળી જાય. અને હવે આપણે એને કપડા ઉપર સૂકવી લેવાના છે. સેમ એ જ રીતે મેં 40 ગ્રામ જેટલા ફુદીનાના પાન લીધા છે, એને પણ મેં સરસ રીતે ધોઈ લીધા છે. ફુદીનાની થોડી થોડી જે પતલી દાંડી હોય છે એને મેં રહેવા દીધી છે અને હવે બંનેને આપણે તડકામાં સૂકવી લઈશું. તડકામાં મેં એક દુપટ્ટો પાથરી દીધો છે, એની ઉપર આપણે તુલસીના પાન અને ફુદીનાના પાન બંનેને સાથે જ સૂકવી લઈશું. સરસ રીતે આપણે એને કપડાની ઉપર ફેલાવી લેવાના છે અને 2 થી 3 કલાક માટે આપણે એને એમ જ કપડા ઉપર તડકામાં સૂકવવા દઈશું. જો તડકો ઓછો આવતો હોય તો અડધો પોણો કલાક વધારે પણ લાગી શકે છે. આ રીતે આપણે એને ફેલાવીને સુકાવશું તો એ જલ્દી સુકાઈ જશે. તો હવે આપણે એને એમ જ તડકામાં 3 કલાક માટે રહેવા દેવાનું છે. ત્રણ કલાક પછી તમે જોઈ શકો છો કે આપણા તુલસી ફુદીનાના પાન બધા સરસ રીતે સુકાઈ ગયા છે. આમાં સહેજ પણ મોઇશ્ચર ના રહેવો જોઈએ, નહીં તો મસાલાની સેલ્ફ લાઈફ ઓછી થઈ જશે. હાથમાં ઉઠાવીએ તો થોડું ક્રિસ્પી લાગવું જોઈએ. હવે આપણે આને પીસીને પાવડર કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે તુલસી ફુદીના બંનેને મેં મિક્સરમાં લઈ લીધા છે. હવે આને પીસીને પાવડર કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ લાઇટ ગ્રીન કલરનો આપણો તુલસી ફુદીનાનો પાવડર રેડી થઈ ગયો છે. અત્યારે વિડીયોમાં કદાચ તમને કલર બરાબર દેખાતો નહીં હોય, પણ રિયલમાં એકદમ સરસ લાઇટ ગ્રીન કલર આવ્યો છે અને એકદમ બારીક મેં આને પીસ્યું છે. હવે આપણે બાકીની સામગ્રી જોઈ લઈએ. બાકીની સામગ્રીમાં મેં અહીંયા લીધા છે 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલસ્પૂન જેટલા લવિંગ, અને ગ્રામમાં જોશો તો 20 ગ્રામ જેટલા લવિંગ છે. 3 મોટી ચમચી એટલે કે 20 ગ્રામ જેટલી લીલી ઇલાયચી, 1 મોટી ચમચી એટલે કે 10 ગ્રામ જેટલા કાળા મરી લીધા છે. અહીંયા મેં 3 નંગ જેટલા તજના ટુકડા લીધા છે. 1 ઇંચનો એક ટુકડો છે, એ રીતના મેં 3 ટુકડા તજના લીધા છે. તજ તમારે આનાથી વધારે લેવા હોય તો પણ લઈ શકો છો. વરિયાળી લીધી છે મેં 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલસ્પૂન. ગ્રામમાં જોશો તો 10 ગ્રામ જેટલી વરિયાળી છે. વરિયાળીનો ફ્લેવર ચામાં ખૂબ જ સરસ આવે છે. જો તમે મસાલામાં આ એડ ના કરતો હોય તો એક વખત ચોક્કસ ટ્રાય કરજો. અને 4 મોટી ચમચી એટલે કે 25 ગ્રામ જેટલો મેં સૂંઠનો પાવડર લીધો છે, જે તમને માર્કેટમાં રેડીમેડ મળી જ જશે. અને અહીંયા મેં 1 ચમચી જેટલું જાયફળ પાવડર લીધો છે. જાયફળ આ રીતે સોપારી જેવું દેખાય છે. એને મેં નાની છીણીથી છીણીને 1 ચમચી લઈ લીધું છે. હવે મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે બધી જ ખડા મસાલાને એડ કરી દઈશું. સૂંઠ પાવડર, જાયફળ પાવડર અને તુલસી ફુદીનાનો પાવડર આપણે અત્યારે એડ નહીં કરીએ, નહીં તો એ બળી જશે. અત્યારે આપણે આ બધા જ ખડા મસાલાને સતત હલાવતા રહીને ધીમા તાપે 2 થી 3 મિનિટ માટે રોસ્ટ કરી લઈશું, જેથી એની અંદર જે કંઈ પણ મોઇશ્ચર હોય એ જતું રહે. જ્યારે પણ તમે કોઈ પણ મસાલો બનાવો તો આ રીતે ખડા મસાલા તમે શેકીને જ જો એને પીસતો તો મસાલો જલ્દી ખરાબ નહીં થાય. અને શેક્યા પછી આપણે બધું જ ટોટલી ઠંડુ થવા દેવાનું છે, ગરમ ગરમ નથી પીસવાનું. તો સ્લો ફ્લેમ ઉપર આપણે આને અત્યારે શેકી લઈએ. સરસ રીતે મેં 3 મિનિટ માટે બધા જ ખડા મસાલાને શેક્યા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેન આપણું ગરમ જ છે, તો ગરમ પેનની અંદર આપણે સૂંઠ પાવડર, જાયફળ પાવડર અને તુલસી ફુદીનાનો પાવડર એડ કરી દેવાનો છે. સતત હલાવતા રહીને આપણે અડધી મિનિટ માટે ખડા મસાલાની સાથે જ બધા પાવડરને શેકવાના છે, જેથી એમાંથી પણ જે કંઈ પણ મોઇશ્ચર હોય એ જતું રહે. અને ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ બંધ કરીને જ બધા પાવડર મેં એડ કર્યા છે અને ફક્ત અડધી મિનિટ માટે આપણે સતત હલાવતા રહીને પાવડરને શેકી લેવાના છે. અડધી મિનિટ શેક્યા પછી હવે એક મોટી પ્લેટની અંદર આપણે બધું કાઢી લઈશું અને ટોટલી ઠંડુ થાય એ પછી એને પીસવાનું છે. ટોટલી ઠંડુ થઈ ગયા પછી બધું જ મેં પીસીને પાવડર કરી લીધો હતો અને તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણો ચાનો મસાલો તૈયાર થયો છે. ખૂબ જ સરસ આમાં સુગંધ આવી રહી છે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું
અને મેં આને મિક્સરમાં પીસ્યું છે. તો અત્યારે આ મસાલો થોડો ગરમ છે. જ્યારે ઠંડુ થઈ જાય તો આપણે એને કાચની બોટલમાં ભરી લેવાનો છે. ખૂબ જ સરસ અને બારીક મસાલો રેડી થયો છે. ફ્રેન્ડ્સ, તમે પણ આ તુલસી ફુદીનાવાળો ચાનો મસાલો ઘરે ચોક્કસથી બનાવજો. જો તમારે 1 કપ ચા બનાવવી હોય તો 1/4 ટીસ્પૂન જેટલો આ મસાલો તમારે પાણી ઉકાળતી વખતે જ એડ કરી દેવાનો છે. તો ખૂબ જ સરસ ચા બનશે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.